હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં દીકરાઓ? ગુડ મોર્નિંગ. આજે નાઇટ્રોજન યુક્ત સંયોજનો, કાર્બનિક સંયોજનો, લાસ્ટ લેક્ચર જેની અંદર આપણે સાયનાઇડની પ્રક્રિયાઓ જોઈશું, રાસાયણિક ગુણધર્મો અને નાઇટ્રો સંયોજનો. નાઇટ્રો સંયોજનનું નામકરણ, નાઇટ્રો સંયોજનના રાસાયણિક ગુણધર્મો, પ્રક્રિયાઓ એની. તો દીકરાઓ, સાયનાઇડમાં આગળ વધીએ. બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇક્વેશન્સ છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ, બરોબર છે. મોસ્ટ આઈએમપી. સાયનાઇડના રાસાયણિક ગુણધર્મો. સાયનાઇડના રાસાયણિક ગુણધર્મોમાં આપણી પાસે સૌથી પહેલી પ્રક્રિયા CH3C ટ્રિપલ બોન્ડ N, નામ છે મિથાઇલ સાયનાઇડ પ્લસ મિથેનોલ લઈ લો, ઇથેનોલ લઈ લો, પ્લસ H2. સાંદ્ર H2SO4 ની હાજરીમાં પ્રક્રિયા થશે. ગરમી આપીશું. પ્રક્રિયા દરમિયાન શું થઈ રહ્યું છે ધ્યાન રાખજો. પ્રક્રિયા દરમિયાન આ જગ્યાએથી N, આ જગ્યાએથી એક H એટલે NH, આ જગ્યાએથી 2 H, 3 H, ટોટલ થઈને NH3 મુક્ત થશે, એમોનિયા મુક્ત થશે. ચલો, એના સિવાય શું હતું? તો CH3C હતું પહેલા, ધ્યાન રાખજો. એની સાથે આ એક ઓક્સિજન, આ બીજો ઓક્સિજન અને CH3 પ્લસ NH3 એમોનિયા. મિથાઇલ એસિટેટ અથવા મિથાઇલ ઇથેનોએટ. ધ્યાન રાખજો, આઈપીસી નામ, સામાન્ય નામ બંને. એસ્ટર બન્યો, ટૂંકમાં સાયનાઇડમાંથી એસ્ટર બન્યો. આનું નામ છે મિથેનોલ. ચલો, એ જ પ્રમાણે ઇથાઇલ સાયનાઇડની પ્રક્રિયા કરાવીએ. મિથાઇલ સાયનાઇડ એમને એમ રાખું. ચલો, મિથાઇલ સાયનાઇડ એમને એમ રાખું. અહીં આગળ ઇથેનોલ લઈ લો, CH3CH2OH, ઇથેનોલ પ્લસ H2, સાંદ્ર H2SO4, ગરમી આપીશું. તો N સાથે એક H, NH અને બીજો H એટલે ટોટલ થઈને 3 H. તો N સાથે 3 H પ્લસ NH3 બાજુમાં લખેલું. એના સિવાયનો જે પણ બી પાર્ટ છે એટલે CH3C, પછી આ એક ઓક્સિજન અને CH2CH3. ઇથાઇલ એસિટેટ, ઇથાઇલ ઇથેનોઇટ, ઇથાઇલ એસિટેટ અથવા ઇથાઇલ ઇથેનોઇટ, બરોબર છે. તો દીકરાઓ, એસ્ટર બનાવવા માટે ધ્યાન રાખીશું. બીજી વસ્તુ કે આની અંદરથી કેવી રીતે ક્વેશ્ચન પૂછાય છે. ક્વેશ્ચન બહુ સરસ પૂછી શકાય પરિવર્તનમાં, કે મિથાઇલ ક્લોરાઇડમાંથી ઇથાઇલ એસિટેટ. સામાન્ય રીતે કોઈ છોકરું જોવા જાય ને તો મિથાઇલ ક્લોરાઇડમાં કેટલા કાર્બન? તો કે 1 કાર્બન. ઇથાઇલ એસિટેટમાં ઇથાઇલના 2 ને એસિટેટના 2, ટોટલ થઈને 4 કાર્બન. તો 1 કાર્બનના સીધા કેટલા કાર્બન કરવાના છે? 4 કાર્બન. સામાન્ય રીતે પરિવર્તનમાં વિચારશે કે ભાઈ આવી રીતે કેવી રીતે જોવું, તો છોકરું હેરાન થશે. એની એ જ વસ્તુ આપણે મિથાઇલ ક્લોરાઇડ છે એની અંદરથી મિથાઇલ એસિટેટ પણ પૂછી શકાય. મિથાઇલ ક્લોરાઇડમાંથી મિથાઇલ એસિટેટ, આમાં 3 કાર્બન રહેશે, આમાં 1 કાર્બન હશે.
તો દીકરાઓ આ વસ્તુ બહુ ધ્યાન રાખવા જેવી છે. પરિવર્તનના અંદર આ ઇક્વેશન્સ બહુ જ કામ કરશે. આ પછી અહીંયા આગળ ઇથાઇલ ક્લોરાઇડ બી લઈ શકાશે. એટલે અહીંયા આગળથી ઇથાઇલ ક્લોરાઇડ લઈશ તો મિથાઇલ પ્રોપેનોઇટ, બરોબર છે, અથવા ઇથાઇલ પ્રોપેનોઇટ એવી પ્રોડક્ટ થઈ શકે. એક્સ્ટ્રામાં બીજા બે આપું છું, સેલ્ફ લર્ન હોમવર્ક. ઇથાઇલ ક્લોરાઇડમાંથી મિથાઇલ પ્રોપેનોઇટ એક બીજો, ઇથાઇલ ક્લોરાઇડમાંથી ઇથાઇલ પ્રોપેનોઇટ. તો આ 4 પરિવર્તનો દીકરાઓ, 1, 2 અને પેલા 2, 4 પરિવર્તન તમારે સેલ્ફ લર્નિંગમાં કરવાના જાતે. પછીને મારી એક્શન્સમાં આગળ વધીએ તો સાયનાઇડમાંથી એસ્ટર આપણે જ્યારે પણ બી એસ્ટર બનાવવું હોય ત્યારે બહુ ધ્યાન રાખજો, બરોબર છે. જ્યારે ઓછી હેલાઇડની સંખ્યા હોય અને એની અંદરથી જો આપણે એસ્ટર બનાવવા હોય તો ધ્યાન રાખજો કે સાયનાઇડ વાળી પ્રક્રિયા રાસાયણિક ગુણધર્મો આવશે. બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રક્રિયા છે. ઘણી બધી વખત આ બધા પરિવર્તનોમાં છોકરાઓ હેરાન થતા જોઈએ છે. બોર્ડવાળા પૂછીને બેઠા અને ઘણી બધી વખત બોર્ડમાં પૂછેલા છે. યસ, તો થોડુંક ધ્યાનમાં રાખજો દીકરાઓ, હું દીકરા ફસાઈ જવાશે. એમ થાય કે કાર્બનની સંખ્યા જુઓ, અહીંથી સીધી 4 ગણી થઈ ગઈ, 3 ગણી થઈ ગઈ, તો સમજવાનું કે ભાઈ કંઈક સમથિંગ કંઈક સ્પેશિયલ પ્રક્રિયા આવી રહી છે. તો આ સ્પેશિયલ પ્રક્રિયાઓ છે, બરોબર છે. ફટાફટ એક સ્ક્રીનશોટ લઈ લો, પછી આગળ વધીએ. ચાલો, લઈ લીધો. ઓકે, સાયનાઇડના રાસાયણિક ગુણધર્મોમાં જ હવે બીજી પ્રક્રિયા. સાયનાઇડના રાસાયણિક ગુણધર્મોમાં બીજી પ્રક્રિયામાં આપણી પાસે છે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથેની પ્રક્રિયા. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથેની પ્રક્રિયા. CH3C ટ્રિપલ બોન્ડ N, CH3MgBr, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક. આ છે મિથાઇલ સાયનાઇડ, આ છે મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ, ગ્રિગ્નાર્ડ રિએજન્ટ. શું કહેવાશે એને? ગ્રિગ્નાર્ડ રિએજન્ટ. પ્રક્રિયા કરાવીએ. CH3C ટ્રિપલ બોન્ડ N છે તો ડબલ બોન્ડ N કરી નાખીશું અને બોન્ડિંગ કરી દઈશું. અહીંથી આ CH3 અહીંયા આગળ આવી જશે અને MgBr એની સાથે જશે. ધીસ ઇઝ ઇન્ટરમીડિયેટ પ્રોડક્ટ, મધ્યસ્થી નિપજ. શું કહેવાશે એને? મધ્યસ્થી નિપજ, ઇન્ટરમીડિયેટ પ્રોડક્ટ. તરત જ એનું જલ વિભાજન કરાવીશું. જલીય એસિડ પ્લસ H2O. ધ્યાન રાખજો, જલ વિભાજન કરાવીશું, જલીય એસિડ પ્લસ H2O. હવે દીકરાઓ જલ વિભાજન કરાવીએ, જલીય એસિડ પ્લસ H2O, તો જલનું વિભાજન થયું. અહીં આગળથી NMgBr નીકળી જશે, એની સાથે આવી જશે H2 અને એની જગ્યાએ આવી જશે ઓક્સિજન. એની જગ્યાએ આવી જશે ઓક્સિજન. કીટોન પ્રોડક્ટમાં CH3C ડબલ બોન્ડ O CH3 એસિટોન, NH2 MgBr. એસિટોન, ડાયમિથાઇલ કીટોન, એસિટોન, પ્રોપેનોન. બરોબર છે. હરિતરા નામ 1000, ધ્યાન રાખશો. નેક્સ્ટમાં આગળ વધીએ. બીજી પ્રક્રિયા સમજો હો. અહીં આગળ ઇથાઇલ સાયનાઇડ લઈ લો. પ્લસ અથવા તો ચલો ઇથાઇલ સાયનાઇડ, ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ લઈ લો. ઇથાઇલ સાયનાઇડ, ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ. પ્રક્રિયા કરાવીશું. તો આ જગ્યાએથી C ટ્રિપલ બોન્ડ N છે એ બ્રેક થશે,
ડબલ બોન્ડ એન થઈ જશે, એક બોન્ડ અહીંયા આગળ થશે, એન સાથે MgBr અને અહીંયા આગળ થઈ જશે CH2CH3 મધ્યસ્થી નીપજ. ધ્યાન રાખજો, જલ વિભાજન કરાવીશું, જલીય એસિડ પ્લસ H2, જલ વિભાજન કરાવીશું, જલીય એસિડ પ્લસ H2. હવે શું થશે? NMgBr આખું નીકળી જશે, એની જગ્યાએ ઓક્સિજન આવી જશે અને H2 એની સાથે જતો રહેશે. તો પ્રોડક્ટ શું બનશે? CH3 CH2 C ડબલ બોન્ડ NMgBr નીકળશે, O આવી જશે અને CH2 CH3 એમને પ્લસ NH2 MgBr અને કહેવાશે પ્રોપેન 2 ઓન. પ્રોપેન 2 ઓન. ક્લિયર? 2 પ્રોપેનોન બી કહે છે, 2 પ્રોપેનોન. બીજું દીકરાઓ, અહીં આગળથી ઘણા બધા રિએક્શન બની શકે. મિથાઇલ સાયનાઇડ લઈ લો, ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથે. તમારે મને આ પ્રોડક્ટ આપવાની છે, કઈ આવશે અત્યારે હાલ? ચલો સ્ટાર્ટ કરી દેજો. અને ઇથાઇલ સાયનાઇડ સાથે મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ. પ્રોડક્ટ કઈ આવે છે ખાસ કહેજો, સરખી આવે છે, જુદી જુદી આવે છે, બરોબર છે? પરિવર્તન અહીં આગળથી પૂછી શકાશે, પરિવર્તન પૂછી શકાય, કયા પરિવર્તન આવી શકે? આ તમારે મને અત્યારે આપવાની છે હમણાં. પહેલું પરિવર્તન આવી શકે મિથાઇલ ક્લોરાઇડ માંથી એસિટોન, બીજું છે ઇથાઇલ ક્લોરાઇડ માંથી પ્રોપેન 2 ઓન, પછી છે મિથાઇલ ક્લોરાઇડ માંથી બ્યુટેન 2 ઓન, બરાબર છે? તો આ દીકરાઓ આપણી પાસે પરિવર્તન રહેશે, બરાબર છે? તો આ બે મને અત્યારે હાલ કરી આપશો ફટાફટ. આ બે લખી નાખો, આ બે કરી નાખો અને આ પરિવર્તન મને હોમવર્કમાં આપશો. ટોટલ 7 પરિવર્તન હોમવર્કમાં થાય. આગળના 4 અને આ 3 ફટાફટ સ્ક્રીનશોટ લો. બ્યુટેન 2 ઓન હશે પ્રોડક્ટ. સાયનાઇડના રાસાયણિક ગુણધર્મોમાં 2 રિએક્શન ધ્યાનમાં રાખજો. હવે છે દીકરાઓ નાઇટ્રો સંયોજનો. NO2. નામકરણમાં જાઓ ને તો એકદમ સરળ છે. નાઇટ્રોમિથેન, નાઇટ્રોઇથેન, એટલે કે આલ્કેનના નામના પહેલા પૂર્વકમાં નાઇટ્રો શબ્દનો ઉપયોગ કરીશું. નાઇટ્રોમિથેન, નાઇટ્રોઇથેન, પછી નાઇટ્રોબેન્ઝીન, NO2 રિંગ પર, નાઇટ્રોબેન્ઝીન વગેરે વગેરે વગેરે, બરોબર છે? ચાલો નેક્સ્ટ. એની બનાવટનું એક ઇક્વેશન છે, એને ધ્યાનમાં રાખીશું અને સ્વીકારવાનું છે. ફ્યુમિંગ HNO3 673 કેલ્વિન ટેમ્પરેચર. સ્વીકારવાનું એટલા માટે કહું છું દીકરાઓ કે બહુ વધારે મોલ સાથેની પ્રક્રિયા છે અને એટલા મોલ આપણે અહીં આગળ બેલેન્સિંગમાં નથી લઈ શકતા, એટલે ધ્યાનમાં રાખીશું. સ્પેશિયલ કન્ડિશનમાં નાઇટ્રોમિથેન, 3 પ્રોડક્ટ છે, નાઇટ્રોઇથેન અને નાઇટ્રોપ્રોપેન. નાઇટ્રોમિથેન, નાઇટ્રોઇથેન, નાઇટ્રોપ્રોપેન. 3 નિપજ છે. પ્રોપેનમાંથી 3 પ્રોડક્ટ બનશે. હા, સ્વીકારવું પડશે
ઘણી બધી રેફરન્સીસની અંદર આ જ ફોર્મ આપેલા છે. એટલે એવું ના વિચારતા સર બેલેન્સ કરવાનું, બેલેન્સ નથી કરવાનું. એટલે ઘણા બધા અહીંયા બેલેન્સિંગમાં પાછા 2 લખશે ને પછી પાછા હાઇડ્રોજન બેલેન્સ નહીં થાય એટલે પાછું કંઈક નવું કરશે. કશું જ કર્યા વગર આને આમને આમ જ રાખજો, કોઈ ખોટું નહીં આપે તમને. આ રેફરન્સીસમાં પણ આ જ રીતે છે, આપણી જૂની ગુજરાત બોર્ડની બુકમાં પણ આ જ રીતે હતું. એટલે ડોન્ટ વરી, ટેન્શન ન કરશો, આપણે આ જ રીતે લખીશું. ઓકે, તો પ્રોપેન એમાંથી 673 કેલ્વિન ટેમ્પરેચર, ફ્યુમિંગ HNO3, નાઇટ્રોમિથેન, નાઇટ્રોઇથેન, નાઇટ્રોપ્રોપેન. નાઇટ્રોઇથેનની પ્રક્રિયા નાઇટ્રોઇથેન 2H2 ઉમેરીશું, LiAlH4 અથવા તો નિકલ. રિડક્શન પ્રક્રિયા થાય. 4 હાઇડ્રોજન છે, આમ તો 6 એટલે 3 ઉમેરવા પડશે, 3 મોલ. એટલે 2 ઓક્સિજન 4 હાઇડ્રોજન સાથે જતા રહેશે એટલે -2H2. 2 હાઇડ્રોજન વધશે, અહીંયા આગળ આવી જશે એટલે CH3 CH2 ઇથાઇલ એમાઇન. તો દીકરાઓ પ્રોપેન છે, ફ્યુમિંગ HNO3 ઉમેર્યું છું, 673 કેલ્વિન ટેમ્પરેચર, નાઇટ્રોમિથેન, નાઇટ્રોઇથેન, નાઇટ્રોપ્રોપેન. નાઇટ્રોઇથેન છે, 3H2 ઉમેરીશું, LiLH4, રિડક્શન પ્રક્રિયા કરાવીશું તો ઇથાઇલ એમાઇન થઈ જશે. બરોબર છે. તો આ રીતે નાઇટ્રો સંયોજનોનું નામકરણ, એની બનાવટ અને નાઇટ્રો સંયોજનોની પ્રક્રિયા. પરિવર્તન થઈ જ ગયું, પ્રોપેનમાંથી ઇથાઇલ એમાઇન, પ્રોપેનમાંથી નાઇટ્રોઇથેન થયું, નાઇટ્રોઇથેનમાંથી ઇથાઇલ એમાઇન. ઇથાઇલ એમાઇન આવી રહ્યો, ચેપ્ટરની શરૂઆત આવી ગઈ. તમે અહીંયા આગળથી પાછા પરિવર્તનો ચેપ્ટરની શરૂઆત સુધી જઈ શકો. એટલે નાઇટ્રોઇથેનમાંથી ડાઇથાઇલ એમાઇન, નાઇટ્રોઇથેનમાંથી ઇથાઇલ આઇસોસાયનાઇડ, કાર્બાઇલ એમાઇન કશું આની કાર્બાઇલ એમાઇન કરાવો એટલે આઇસોસાયનાઇડ બનશે. બરાબર છે. તો અહીંયા આગળથી પરિવર્તન નાઇટ્રોઇથેનમાંથી ઇથેનોલ, HNO2 સાથે નાઇટ્રસ એસિડ સાથે પ્રક્રિયા કરાવો તો ઇથેનોલ બનશે. એટલે અહીંયા આગળથી પાછા ઘણા બધા પરિવર્તન સ્ટાર્ટ થશે. નાઇટ્રોઇથેનમાંથી ઇથાઇલ એમાઇન છે, ઇથાઇલ આઇસોસાયનાઇડ, મિથાઇલ ઇથાઇલ એમાઇન, ઇથેનોલ, બરોબર છે. આઇસોસાયનાઇડ આવી ગયો, કાર્બાઇલ એમાઇન આવી ગયો, આઇસોસાયનાઇડ એટલે આલ્કાઇલેશન આવી ગયું, HNO2 સાથેની પ્રક્રિયા આવી ગઈ. બીજા પછી ઘણા બધા પરિવર્તન ને બધું થઈ શકશે. તો આ પરિવર્તન ધ્યાન રાખજો તમે. પહેલું, બીજું અને ત્રીજું, 3 પરિવર્તન થશે, ઘણા બધા થશે. પછી ઇથાઇલ એમાઇન વાળા બધી જ પ્રક્રિયાઓ આમાંથી બનાવી શકાય. બરોબર છે. ઇથાઇલ એમાઇન વાળી બધી જ પ્રક્રિયાઓ આની અંદરથી બનાવી શકાશે. બરોબર છે. જેટલી ઇથાઇલ એમાઇનની આપણી પ્રક્રિયાઓ જોઈને દીકરાઓ બધી જ આમાંથી બનશે. ઓકે, તો ફટાફટ એક સ્ક્રીનશોટ લઈ લો. બીજી વસ્તુ, આ ચેપ્ટર આજે આટલે સુધી રાખીશું. બરોબર છે. ચેપ્ટર સંપૂર્ણ, નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો આપણે પૂર્ણ થાય. બરોબર છે. તો હવે આપણી પાસે બાકીમાં ચેપ્ટરો બહુ ઓછા છે. ખાલી પાછળના જૈવિક અણુ, પોલિમર અને કુદરતમાં રસાયણ, 3 જ ચેપ્ટર બાકી છે હવે. તો દીકરાઓ થોડું ધ્યાન રાખીને આગળ વધીશું. તો ક્યાંય કહેતા ક્યાંય વાંધો નહીં આવે. હવે JEE નીટના એક્સ્ટ્રા લેક્ચર્સ ચાલુ કરીશું. બરોબર છે. જે સ્પેશિયલી JEE નીટના ક્વેશ્ચન્સ, એના સોલ્યુશન્સ અને એરિયાએ હશે. એટલે હવે આ વીકથી જ આપણે JEE નીટ માટેના લેક્ચર સ્ટાર્ટ કરી દઈશું કે જેની અંદર JEE નીટમાં ચેપ્ટર વાઇઝ પૂછેલા ક્વેશ્ચન્સના સોલ્યુશન કરીશું. ક્વેશ્ચન્સ જે બી પૂછાઈ ગયા છે છેલ્લા 15, 20, 25 વર્ષમાં જે બી ક્વેશ્ચન્સ પૂછાઈ ગયા છે એના ક્વેશ્ચન્સ અને એના સોલ્યુશન્સ. બરોબર છે. તો મળતા રહીશું. આવતીકાલે કન્ટિન્યુ છે, રેગ્યુલર જે ટાઈમ છે એ પ્રમાણે. ફટાફટ સ્ક્રીનશોટ લઈ લો. આજે આટલી સુધી રાખીશું. હેવ અ નાઇસ ડે. સરસ દિવસ છે તમારો અને ખૂબ મહેનત કરો. ઓકે, થેન્ક યુ.